આજે આપણે સુરેન્દ્રનગરના ફેમસ સેવ મમરા બનાવીશું, જે દેશ વિદેશમાં પ્રખ્યાત છે. તો એના માટે 70 ગ્રામ જેવા મમરા લેવાના છે. મમરા હવાઈ ગયા હોય ને તો તડકે તપાવી લેવા. હવે એની સાથે આપણે જાડી સેવ લેવાની છે, જે વજનમાં 100 ગ્રામ છે. અહીં મમરા કરતાં સેવનો વધારે ઉપયોગ કરવાનો છે. હવે તળવા માટે કોઈ નોન ફ્લેવર ઓઇલ લેવાનું છે અને એમાં બધા મમરાને તળી લેવાના છે. મમરા તળીશું ને એટલે લાંબો ટાઈમ સુધી ક્રિસ્પી અને તાજા રહેશે. બધા મમરા તળાઈ જાય એટલે સાથે સેવ પણ ઉમેરી દઈશું. તો અહીં બધી વસ્તુનું માપ પરફેક્ટ રીતના લેવાનું છે. તો સાથે 40 ગ્રામ દળેલી ખાંડ, 5 ગ્રામ લાલ મરચું પાવડર, 5 ગ્રામ આમચૂર પાવડર અને 3 ગ્રામ જેવી હળદર ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં આપણે મીઠાનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે મમરા કરતાં સેવ વધારે લીધી છે. તો અહીં બધું જ માપ કેપ્શનમાં આપેલું છે, જેથી તમે પરફેક્ટ રીતના રેસીપી ફોલો કરી શકો. તો તૈયાર છે સુરેન્દ્રનગરના ફેમસ સેવ મમરા.